नमस्कार विद्यार्थी मित्रों, आ वीडियो में आप आज जोईशु एक्टिविटी फॉर यूनिट वन ने। यूनिट वन नु नाम है क्यू फॉर क्वेश्चन्स। तो चलो शुरू करिए। सूचना वाँचिए। योर टीचर विल रीड धीस प्ले फॉर यू। तमारा शिक्षक तमारा माटे आ प्ले वाँचे। प्ले एटले नाटक, बराबर। तो फॉर एटले माटे, यू एटले तमे, फॉर यू एटले तमारा माटे, योर टीचर एटले तमारा शिक्षक, योर एटले तमारू, तमारा, तमारी के तमारो। लिसन टू द टीचर, शिक्षक ने ध्यान थी सांभळो। लिसन टू एटले ने ध्यान थी सांभळो। एंड धेन, अने पछी, धेन एटले पछी। यू रीड ध प्ले, तमे आ नाटक वाँचो। साइलंटली, शांति थी। फास्ट फिंगर फर्स्ट, झड़पी आंगळी पहला। तो सामान्य रीते घणी बधी स्पर्धाओं में आवो एक राउंड होय छे, जेनुं नाम होय छे फास्ट फिंगर फर्स्ट। एमां जे पहला जवाब आपे छे ए विजेता जाहिर थता होय छे। तो चलो जोईए। विकास सेड हेलो, गुड मॉर्निंग एंड वेलकम एवरीवन। विकास बधानुं अभिवादन करे छे अने बधाने गुड मॉर्निंग कहे छे अने स्वागत करे छे। टुडे एट अवर स्मिथ विद्यालया, आजे आपणी स्मिथ विद्यालय शाळामां, वी हेव, विद्यार्थी मित्रों अहींया अवर आपेलुं छे। अवरनो मतलब थशे आपणी, अथवा आपणू, अथवा आपणा, अथवा आपणू। वी हेव ध फोर्थ एन्युअल स्मार्ट स्टूडेंट ऑफ ध स्कूल कॉन्टेस्ट। वी हेव एटले आपणे छे, आपणी पासे छे, एवा मतलब थाय। अलग अलग जग्याए अलग अलग मतलब थता होय छे। ध फोर्थ, फोर्थ एटले चौथू। आपणे शीखी गया छीए कि कोई पण ऑर्डिनल नंबर होय तो एनी आगळ मोटा भागे ध आर्टिकल मुकाता होय छे। ध फोर्थ एटले चौथू। एन्युअल एटले वार्षिक। स्मार्ट स्टूडेंट आ नाम छे, शेनू नाम छे, ऑफ ध स्कूल कॉन्टेस्ट। शाळानो जे कॉन्टेस्ट छे एटले के शाळानी एक स्पर्धा छे। दर वर्षे आ स्मिथ विद्यालय नामनी शाळामां दर वर्षे एटले के वार्षिक छे, मतलब दर वर्षे एक वार स्मार्ट स्टूडेंट नामनी स्पर्धा योजाई छे। मतलब के शाळामां कोण विद्यार्थी छे ए स्मार्ट छे, स्मार्ट स्टूडेंट। नाम ज एनुं एवुं आपेलुं छे, स्मार्ट स्टूडेंट, मतलब के कोण स्टूडेंट स्मार्ट छे। ऑफ ध स्कूल एटले शाळानो, आवी स्पर्धा छे। कॉन्टेस्ट एटले शुं थाय, स्पर्धा। अने केटलामी स्पर्धा छे आ? फोर्थ, फोर्थ एटले चौथी। एन्युअल एटले वार्षिक। तो आ લોકોએ સ્મિત વિદ્યાલયના જે સ્ટાફ છે લોકોએ ટૂંકમાં આ શાળાએ દર વર્ષે એક કોન્ટેસ્ટ યોજવાનું શરૂ કર્યું છે અને આ વર્ષે એ ચોથી વાર યોજવા જઈ રહ્યો છે, મતલબ આની પહેલાં પણ ત્રણ વાર યોજાઈ ગયો છે। અવર ઇંગ્લિશ ટીચર મિસ્ટર પરમાર, આપણા અંગ્રેજી શિક્ષક મિસ્ટર પરમાર। અંગ્રેજી વિષય કોણ ભણાવે છે આ સ્મિથ વિદ્યાલયમાં? મિસ્ટર પરમાર। પરમાર છે, સામાન્ય રીતે અટક છે, નામ આપેલું નથી, પણ આપણે એમ પણ કહી શકીએ મિસ્ટર પરમાર। ઈજ એટલે છે, મિસ્ટર પરમાર છે, શું છે? ધ હોસ્ટ, હોસ્ટ એટલે યજમાન, ઓફ ધીસ કોમ્પિટિશન, આ જે સ્પર્ધા છે ચોથી વાર્ષિક સ્પર્ધા, એના હોસ્ટ છે, મતલબ મોટાભાગે ઘણું બધું સંચાલન છે એ કરવાના છે અને યજમાની એમણે કરવાના છે। એન્ડ વિથ હિમ, વિદ્યાર્થી મિત્રો તમે જોયું હોય તો કે આપણે એક ટીવી પર, એ ચેનલનું નામ તો મને ખબર નથી સામાન્ય રીતે, કારણ કે હું ટીવી નહીં જોતો, તો એમાં એક કેબીસી નામની સ્પર્ધા આવે છે, બરાબર છે? તો એમાં તમને ખબર છે કોણ આવે છે કેબીસીમાં, જે બધા પ્રશ્નો પૂછે છે ને એવું બધું કરે છે, તમારી સામે આ રહ્યો પ્રશ્ન ને બધું બોલે છે, એ કોણ છે? તો આપણે બધા જાણીએ છીએ એમને, અમિતાભ બચ્ચન, બરાબર। તો એ શું છે? કેબીસીના હોસ્ટ છે, ખબર પડી? તો એવી જ રીતે અહીંયા કોણ છે? હોસ્ટ, અંગ્રેજી ટીચર જે છે, ઇંગ્લિશ ટીચર, કેબીસીમાં જેવી રીતે અમિતાભ બચ્ચન જે આખું બધું સંચાલન કરે છે, એવી રીતે અહીંયા કોણ કરશે? મિસ્ટર પરમાર, ઓફ ધીસ કોમ્પિટિશન। એન્ડ વિથ હિમ, વિથ એટલે સાથે, હિમ એટલે તેમની, તેમની સાથે। ધ સ્કોરર, સ્કોરર એટલે જે કોણે કેટલા માર્ક્સ મેળવ્યા, કોણે કેટલા ગુણ સાચા પડ્યા અને બધું જે છે એની માહિતી કોણ રાખશે? આ સ્કોરર, એ કોણ છે? ઈજ એટલે છે, મિસ્ટર બ્રાઇટ, હિઝ ઓન લેપટોપ, તેમનું પોતાનું લેપટોપ, મિસ્ટર બ્રાઇટ। એમણે લેપટોપને પણ નામ આપી દીધું છે મિસ્ટર બ્રાઇટ। કોણે? તો ઇંગ્લિશ શિક્ષક છે, એમનું પોતાનું જે લેપટોપ છે મિસ્ટર પરમારનું, એનું નામ છે મિસ્ટર બ્રાઇટ। એ શું કામ કરશે, એ શું છે? તો સ્કોરરનું, બરાબર, સ્કોરની નોંધ રાખશે કે કયા સ્પર્ધકને કેટલા ગુણ મળ્યા એ બધું। અવર પ્રિન્સિપાલ મિસ્ટર શર્મા ઇઝ ધ એક્સપર્ટ, વિદ્યાર્થી મિત્રો તમે જોયું હોય તો કે કેબીસીમાં જે રીતે અમુક લોકો એક્સપર્ટ હોય છે, જે કોઈ પણ પ્રશ્નનો જવાબ એમને ખબર હોય છે અને
एक्सपर्ट एडवाइस आए एवं रीते अँ एक एक्सपर्ट है एमनु नाम है मिस्टर शर्मा और एमनु पद शू है स्कूल में तो कि प्रिंसिपाल है आचार्य है शालाना ये कोण है अत्यारे आ स्पर्धा माटे एक्सपर्ट बनी गया है बराबर। टुडे वी हैव 9 कॉन्टेस्टंट्स आज अपनी पास 9 स्पर्धकों से मतलब अपने अँ आ स्मार्ट स्टूडेंट ऑफ द स्कूल कॉन्टेस्ट में 9 स्पर्धकों भाग लीधो है। कॉन्टेस्टंट एट स्पर्धक पार्टिसिपंट्स बराबर आ सामनार्थी शब्द शू थ पार्टिसिपंट्स धे हेव कम्प्यूटर स्क्रीन्स इन फ्रंट ऑफ धेम अने आ बधा धे एटले एटले कोण तो के कॉन्टेस्टंट्स हेव कम्प्यूटर स्क्रीन्स इन फ्रंट ऑफ धेम इन फ्रंट ऑफ एटले नी सामे तेओनी सामे तेमनी सामे कम्प्यूटर स्क्रीन छे बराबर जेम केबीसी में आवे छे एमज ऑल ऑफ अस आर ऑल ऑफ अस एटले आपणे बधा ऑल ऑफ अस एटले आपणे बधा आर आर ईगरली वेइटिंग अवेइटिंग द स्टार्ट अने आपणे बधा ईगरली एटले खूब ज आतुरताथी बराबर अवेइटिंग द स्टार्ट शुरू थाय एनी राह जोई रह्या छीए। सो लेट्स नॉट वेस्ट टाइम सो एटले तेथी तो पछी लेट्स नॉट चलो आवुं नथी करवुं एम लेट्स नॉट एटले चलो आवुं नथी करवुं वेस्ट टाइम चलो समय नथी बगाड़वो तो पछी चलो समय बगाड़वो नथी। मिस्टर परमार सेड थैंक यू विकास मिस्टर परमारे कह्युं विकास तारो आभार। तो मिस्टर परमार कोण छे मिस्टर परमार इज अवर इंग्लिश टीचर शू कहे छे हे एवरीवन वेलकम अगेन एमने पण बधाने कहे छे वेलकम तमारा बधानुं स्वागत छे एंड ऑल ध बेस्ट अने आपणे ज्यारे पण कोई स्पर्धामां के कोई परीक्षा देवा जाइए बराबर त्यारे कहे छे ने बेस्ट ऑफ लक अथवा ऑल ध बेस्ट टू ध पार्टिसिपंट्स बधा पार्टिसिपंट्स ने बधा कॉन्टेस्टंट ने मिस्टर परमारे शू कह्युं बेस्ट ऑफ लक कह्युं के ऑल ध बेस्ट कह्युं ऑल ध बेस्ट कह्युं बराबर। कॉन्टेस्टंट्स कहे छे थैंक यू सर मिस्टर परमार द फर्स्ट राउंड इज मिस्टर परमार सेड द फर्स्ट राउंड इज फास्ट फिंगर फर्स्ट राउंड ओके रेडी मिस्टर परमार कहे छे कारण के एमने शू छे आ स्पर्धाना होस्ट छे मतलब बधु मैनेजमेंट एमने ज करवानुं छे के कयो सवाल पूछशू कयो नहीं पूछिए शू कोनी साथे शू वात करशू बधु। द फर्स्ट राउंड पहेलो जे राउंड छे एनुं नाम शू छे फास्ट फिंगर फर्स्ट राउंड ओके रेडी एम कहे छे रेडी छो तमे बधा आई विल गीव यू अ क्वेश्चन ऑन योर कम्प्यूटर तमारा कम्प्यूटर पर हूँ तमने एक सवाल आपीश प्रश्न यू विल गेट तमने मळशे मेक्सिमम 7 सेकंड्स वधु में वधु 7 सेकंड्स वधु में वधु मेक्सिमम एटले एनाथी वधारे नहीं थोड़ुक पण द कॉन्टेस्टंट विथ द क्विकेस्ट फिंगर कॉन्टेस्टंट एटले स्पर्धक जेणे आ स्पर्धामां भाग लीधो छे कुल केटला स्पर्धक छे जुओ अहींया 9 स्पर्धक छे बराबर। द कॉन्टेस्टंट विथ द क्विकेस्ट फिंगर अने सौथी झड़पी आंगळी साथेनो जे स्पर्धक छे विल कम एटले आवशे टू धी स्मार्ट सीट आ स्मार्ट सीट पर आवशे सौथी पहला जे जवाब आपशे ए व्यक्ति ए कॉन्टेस्टंट आ स्मार्ट सीट पर आवशे। योर टाइम स्टार्ट्स नाउ तमारो समय हवे शुरू थाय छे। अरेन्ज द फॉलोइंग वर्ड्स इन करेक्ट ऑर्डर मेक अ सेंटेन्स अरेन्ज एटले गोठवो तो आ जे गुलाबी बॉक्स में जे पण छे ए कम्प्यूटर स्क्रीन पर आवेलो सवाल छे नवे 9 स्पर्धकों ने आ सवाल मळ्यो छे तेमना कम्प्यूटर स्क्रीन पर लखेलू छे। अरेन्ज द फॉलोइंग वर्ड्स फॉलोइंग एटले नीचेना आ शब्दों नीचेना शब्दों वर्ड्स एटले शब्दों इन करेक्ट ऑर्डर एटले साचा क्रम में गोठवो आ शब्दों ने आडावड़ा आप्या छे 5 शब्दों छे ए बी सी डी ई मां मेक अ सेंटेन्स बनावो मेक एटले बनावो वाक्य बनावो। कंटेस्टंट्स सिलेक्ट धेयर आंसर्स अने स्पर्धकों तेमना जवाब धेयर एटले तेमना सिलेक्ट एटले पसंद करे छे। ध करेक्ट ऑर्डर इज सी डी ई ए बी सॉरी सी डी ई सी डी ई ए बी तो पहला शू आवशे ट्रीज आर अवर पहला वो आवशे बेस्ट फ्रेंड्स। मिस्टर परमार सेड ओके द टाइम इज अप मिस्टर परमार कहे छे ओके तमारो समय खतम थाय छे पूरो थाय छे टाइम इज अप एटले समय पूरो थयो। लेट्स सी हु इज द क्विकेस्ट
ચાલો જોઈએ સૌથી વધુ ઝડપી કોણ છે, જેણે સૌથી પહેલા જવાબ આપ્યો છે, સૌથી ઝડપી જવાબ આપ્યો છે. એ ક્વિકેસ્ટ. વિદ્યાર્થી મિત્રો, ક્વિક એટલે સૌથી, સોરી, ક્વિક એટલે ઝડપી અને ક્વિકેસ્ટ એટલે સૌથી ઝડપી, બરાબર. આ સુપરલેટિવ ડિગ્રીનું વિશેષણ છે. એન્ડ સી ઇઝ નંદિતા ગોસાઈ, અને તે કોણ છે? નંદિતા ગોસાઈ. મિસ્ટર પરમાર અંગ્રેજી શિક્ષક કહે છે. ચલો, તમારો સમય પૂરો થયો. ચલો જોઈએ સૌથી ક્વિકેસ્ટ કોણ છે, સૌથી ઝડપી કોણ છે. સી ઇઝ નંદિતા ગોસાઈ, તે છે નંદિતા ગોસાઈ. સી ટુક, તેણીએ, ટુક એટલે લીધું, લીધા, લીધી કે લીધો. ઓનલી 3 સેકન્ડ્સ, તેણીએ ફક્ત 3 સેકન્ડ લીધી, 3 જ સેકન્ડમાં એનો જવાબ આવી ગયો. વેલકમ નંદિતા, કમ ટુ ધી સ્માર્ટ સીટ. નંદિતા, તારું સ્વાગત છે, આ સીટ પર આવ, સ્માર્ટ સીટ પર આવ. નંદિતા સેઈડ, ઓ થેન્ક યુ સર, આઈ એમ સો લકી. નંદિતા કહે છે, ઓ સર, તમારો ખૂબ આભાર, હું ખૂબ જ નસીબદાર છું. મિસ્ટર પરમાર સેઈડ, આર યુ રેડી, તું તૈયાર છો? નંદિતા સેઈડ, યસ સર, બટ આઈ વોન્ટ ટુ સે સમથિંગ. નંદિતા કહે છે, હા સાહેબ, પણ મારે કંઈક કહેવું છે. મિસ્ટર પરમાર સેઈડ, યસ યોર. મિસ્ટર પરમાર કહે છે, હા ચોક્કસ. નંદિતા સેઈડ, સર, લાસ્ટ યર આઈ ટ્રાઈડ હાર્ડ બટ કુડન્ટ રીચ હિયર. સર, ગયા વર્ષે મેં ખૂબ જ મહેનત કરેલી, પણ અહીં સુધી પહોંચી શકી નહોતી, એટલે કે સ્માર્ટ સીટ પર આવી શકી નહોતી. એનો મતલબ ત્રીજી વાર્ષિક સ્પર્ધામાં પણ નંદિતાએ ભાગ લીધો હતો. મિસ્ટર પરમાર સેઈડ, રાઈટ, યુ હેવ ગોટ અ ચાન્સ. હા, તને ચાન્સ મળ્યો છે, તક મળી છે, મોકો મળ્યો છે. ઓકે, નાવ લેટ્સ હેવ ધ રૂલ્સ. ઓકે, હવે ચાલો નિયમો જોઈ લઈએ. આઈ વિલ આસ્ક યુ 6 ક્વેશ્ચન્સ, હું તને 6 પ્રશ્નો પૂછીશ. ઈચ કરેક્ટ આન્સર, અને પ્રત્યેક સાચો જવાબ, વિલ બ્રિંગ યુ, તને અપાવશે. વિલ બ્રિંગ યુ એટલે શું થાય? તને અપાવશે. અ ગિફ્ટ એટલે એક ગિફ્ટ. મિસ્ટર પરમાર કહે છે, હું તને 6 પ્રશ્નો પૂછીશ અને દરેક સાચો જવાબ, 6 પ્રશ્નોમાંથી દરેક પ્રશ્નનો સાચો જવાબ તને એક ગિફ્ટ અપાવશે. એન્ડ ધ 6 કરેક્ટ આન્સર, અને 6 સાચા જવાબ, વિલ ગેટ યુ અ સ્કોલરશીપ, અને 6 સાચા જવાબ તને શિષ્યવૃત્તિ અપાવશે. સ્કોલરશીપ એટલે શિષ્યવૃત્તિ, ભણવા માટે જે પૈસા મળે. યુ વિલ ગેટ 200 રૂપીઝ એવરી મંથ, તને દર મહિને 200 રૂપિયા મળશે સ્કોલરશીપમાં. જો એ 6 પ્રશ્નોના સાચા જવાબ આપે તો એને સ્કોલરશીપ મળશે, અને સ્કોલરશીપના ભાગરૂપે એને દર મહિને 200 રૂપિયા મળશે. હિયર ઇઝ મિસ ટિક ટિક, અને આ છે મિસ ટિક ટિક. ઇટ વિલ ગીવ યુ ઓનલી 1 મિનિટ ફોર ધ 1st 3 ક્વેશ્ચન્સ. ઇટ વિલ ગીવ યુ, અને તે તને આપશે, ઓનલી 1 મિનિટ, ફક્ત 1 મિનિટ, ફોર ધ 1st 3 ક્વેશ્ચન્સ. જુઓ વિદ્યાર્થી મિત્રો, મિસ્ટર પરમાર અહીંયા કુલ 6 પ્રશ્નો પૂછવાના છે નંદિતાને. એમાંથી પહેલા 3 પ્રશ્નો, 6માંથી 3 પ્રશ્નો જે પહેલાં છે એના માટેની સમય મર્યાદા કેટલી છે? 1 મિનિટની. મતલબ પહેલાં 3 પ્રશ્નોનો જવાબ 1 મિનિટની અંદર આપવાનો રહેશે, અને પાછળના જે 3 પ્રશ્નો છે એના માટે કોઈ સમય મર્યાદા નથી, એવું આપણે જોઈશું. ધેર આર 3 હેલ્પલાઇન્સ. તમે KBC જોયું હોય તો તમને આ બધી ખબર હશે. 3 હેલ્પલાઇન છે. હેલ્પલાઇન એટલે જેની મદદથી આપણે થોડી હિન્ટ મળે કે જવાબ શું હોઈ શકે, શું ના હોઈ શકે, એવી હિન્ટ મળશે. યુ કેન યુઝ એની 2 ઓફ ધેમ. જો અહીંયા તમને 3 હેલ્પલાઇન આપી છે, એમાંથી તમે કોઈ પણ 2 હેલ્પલાઇન વાપરી શકો છો. હે ને, પૂછી શકે, હાઉ મેની હેલ્પલાઇન્સ કેન અ કન્ટેસ્ટન્ટ યુઝ. કન્ટેસ્ટન્ટ કેટલી હેલ્પલાઇન વાપરી શકે છે? 2, 3, 4, 5 એવું આપે, અથવા 1, 2, 3, 4, બરાબર. તો કોઈ પણ 2 હેલ્પલાઇન વાપરી શકે છે. ટોટલ કેટલી હેલ્પલાઇન છે? 3. તો પહેલી હેલ્પલાઇન કઈ છે? કહે છે કે રેડી, તૈયાર છો. પહેલી હેલ્પલાઇન છે હેલો હેલ્પ, એનો નિશાન આપેલું છે આ. બીજી હેલ્પલાઇન છે એક્સપર્ટ એડવાઇસ. એક્સપર્ટ જો લાગે જ છે ને ચિત્રમાં. અને ત્રીજું છે સ્ટુડન્ટ સપોર્ટ. આ સ્ટુડન્ટ છે બધા. ચલો જોઈએ. નંદિતા સેઈજ, યસ સર. અહીંયા મિસ્ટર પરમારે પૂછ્યું ને, રેડી છો? નંદિતા કહે છે, યસ સર. મિસ્ટર પરમાર સેઈડ, ધ 1st ક્વેશ્ચન ઓન યોર સ્ક્રીન ઇઝ. અને મિસ્ટર પરમાર કહે છે કે પહેલો પ્રશ્ન તારી સ્ક્રીન પર છે, અને આ રહ્યો પ્રશ્ન. હુ રોટ ધ પોએમ ગ્રામ માતા, હિયર આર ધી ઓપ્શન્સ. કોણે ગ્રામ માતા કવિતા લખી છે? આ રહ્યા તમારા ઓપ્શન્સ, વિકલ્પો.
पहलू छे ए मां करसनदास माणेक, बी मां छे कलापी, सी मां छे उमाशंकर जोशी अने डी ऑप्शन मां प्रेमानंद। आ चार ऑप्शन मळे छे। नंदिता सेड सर इट इज बी कलापी। नंदिता कहे छे सर ते छे बी कलापी, मतलब जवाब छे कलापी। ग्राम माता कविता कोणे लखी छे? कलापी, एम कहेवा मांगे छे नंदिता। मिस्टर परमार सेड आर यू श्योर? मिस्टर परमारे कह्यू तने खातरी छे, तू चोक्कस छो ए ज जवाब आवशे एम? नंदिता सेड यस सर, हा साहेब। मिस्टर परमार सेड इट इज योर फाइनल फिक्स? इज इट योर फाइनल फिक्स? શું તે તારો ફાઇનલ જવાબ છે? નંદિતા સેઈડ યસ સર, હા એ મારો ફાઇનલ જવાબ છે। મિસ્ટર પરમાર સેઈડ સો લેટ્સ સી, તો મિસ્ટર પરમાર કહે છે ચાલો જોઈએ। મિસ્ટર બ્રાઇટ પ્લીઝ શો ધ રાઇટ આન્સર, મિસ્ટર બ્રાઇટ પ્લીઝ મહેરબાની કરીને સાચો જવાબ બતાવો। મિસ્ટર બ્રાઇટ કોણ છે? તેમનું પોતાનું લેપટોપ, મિસ્ટર પરમારનું, જેને આપણે સ્કોરર કહ્યું છે। કમ્પ્યુટર શોઝ ધ આન્સર, અને કમ્પ્યુટર શોઝ એટલે બતાવે છે જવાબ। એન્ડ યસ યુ આર રાઇટ, અને હા તું સાચી છો। ઇટ ઇઝ બી, યુ વિન ધ ફર્સ્ટ ગિફ્ટ, અને જવાબ છે બી, તે બી છે, તને પહેલી ગિફ્ટ મળે છે। તું પહેલી ગિફ્ટ વિન એટલે જીતી જાય છે, તને પહેલી ગિફ્ટ મળે છે, બરાબર, તું પહેલી ગિફ્ટ જીતે છે। કલાપી રોટ ધીસ ગુજરાતી પોયમ, કલાપીએ આ ગુજરાતી કવિતા લખી છે। મિસ્ટર પરમાર સેઈડ નાવ ધી સેકન્ડ ક્વેશ્ચન, મિસ્ટર પરમાર કહે છે હવે બીજો પ્રશ્ન, ચલો બીજો પ્રશ્ન જોઈએ। વિચ સી ટચિસ ગુજરાત, કયો સમુદ્ર ગુજરાતને સ્પર્શ કરે છે? ઓપ્શન એ ધ અરેબિયન સી, ઓપ્શન બી ધ આરલ સી, ઓપ્શન સી ધ રેડ સી, ઓપ્શન ડી ધ યલો સી। અરબ સાગર, આરલ સી એટલે આરલ સમુદ્ર, રાતો સમુદ્ર કે પીળો સમુદ્ર? નંદિતા સેડ ઓ આઈ એમ કન્ફ્યુઝડ, ઇટ મે બી આઈ ધ બી ઓર સી। ઓ હું કન્ફ્યુઝ થઈ ગઈ છું, મૂંઝાઈ ગઈ છું। ઇટ મે બી કદાચ હશે, આઈધર એટલે બેમાંથી એક, બી ઓર સી। તો નંદિતા અહીંયા કન્ફ્યુઝ થઈ ગઈ છે, કહે છે કે કદાચ બી અથવા સી બેમાંથી એક હશે, ખબર નથી નંદિતાને। મિસ્ટર પરમાર સેડ, મિસ્ટર પરમારે કહ્યું મિસ ટિક ટિક ઇઝ ગોઈંગ ફાસ્ટ, મિસ ટિક ટિક ફાસ્ટ જઈ રહી છે। મિસ ટિક ટિક કોણ છે? ઘડિયાળ છે। પહેલાં ત્રણ પ્રશ્ન માટે નંદિતાને એક મિનિટનો સમય આપે છે, બરાબર, પછીના ત્રણ પ્રશ્ન માટે કોઈ ટાઈમ લિમિટ નથી। ઇફ યુ આર નોટ શ્યોર યુ હેવ હેલ્પલાઇન્સ, ઇફ યુ આર નોટ શ્યોર એટલે ઇફ એટલે જો, યુ આર નોટ શ્યોર જો તમને ખાતરી ના હોય, મતલબ તમે ચોક્કસ ના હો જવાબમાં, યુ હેવ હેલ્પલાઇન્સ, તમારી પાસે હેલ્પલાઇન છે। નંદિતા સેડ યસ સર હેલ્પલાઇન પ્લીઝ, નંદિતા કહે છે હા સાહેબ હેલ્પલાઇન લેવી છે પ્લીઝ। આઈ વોન્ટ ટુ ટેક હેલો હેલ્પ, આઈ વોન્ટ ટુ કોલ માય આંટી, શું કહે છે? આઈ વોન્ટ ટુ ટેક, હું લેવા ઈચ્છું છું હેલો હેલ્પ, મારે હેલો હેલ્પ લેવી છે। નંદિતા કઈ હેલ્પલાઇન લે છે બીજા પ્રશ્નમાં? હેલો હેલ્પ, આઈ વોન્ટ ટુ કોલ માય આંટી, મારે મારા આંટીને કોલ કરવો છે। મિસ્ટર પરમાર સેડ ઓકે મિસ્ટેક ટેક પ્લીઝ સ્ટોપ, નંદિતા ડાયલ ધ નંબર, ઓકે મિસ્ટેક ટેક પ્લીઝ સ્ટોપ થઈ જાઓ। આ બધું કેબીસી જેમ જ છે, કોપી જ મારી છે, હે ને, કેબીસીમાં જેમ આવે છે એક્ઝેક્ટ એવું જ। શું કહે છે મિસ્ટર પરમાર ઘડિયાળને? મિસ્ટેક ટેક પ્લીઝ સ્ટોપ, બંધ થઈ જાઓ। નંદિતા ડાયલ ધ નંબર, નંદિતા ડાયલ કરો નંબર, કાઉન્સમાં આપેલું છે નંદિતા ડાયલ્સ ધ નંબર, પછી નંદિતા નંબર ડાયલ કરે છે। મિસ્ટર પરમાર નંદિતાને શું કહે છે? નંદિતા ડાયલ ધ નંબર, નંદિતા નંબર લગાવો, નંદિતા નંબર લગાવે છે। જુઓ અહીંયા નંબર લગાવવા માટે કયું ક્રિયાપદ વપરાયું છે? નંબર લગાવવો, ફોન નંબર લગાવજો, એમ નહીં કહેતા આપણે કોઈ વ્યક્તિને આ નંબર લગાવતો, તો ડાયલ, શું કહેવાય એના માટે? ડાયલ, પહેલાં એવું જે જૂના ફોન હતા એમાં ડાયલ આવતું હતું, એના ત્યારથી આ નંબર લગાવવા માટે ડાયલ શબ્દ ક્રિયાપદ તરીકે વપરાવા લાગ્યો છે। નંદિતા સેડ હેલો આંટી, નંદિતા કહે છે હેલો આંટી, આંટી સેડ યસ, એના આંટી કહે છે યસ, આંટી એટલે કાકી પણ થાય, મામી માસી માસી બધા થાય, બરાબર, એટલે એક્ઝેક્ટ ગુજરાતી આપણે કરતા નથી। નંદિતા સેડ હેલો આંટી આઈ એમ નંદિતા, આઈ એમ પાર્ટિસિપેટિંગ ઇન ધ સ્માર્ટ સ્ટુડન્ટ ઓફ સ્કૂલ કોન્ટેસ્ટ, આઈ વોન્ટ યોર હેલ્પ, આઈ એમ એટ સેકન્ડ ક્વેશ્ચન એન્ડ આઈ હેવ ઓનલી વન મિનિટ, માય ટાઈમ વિલ સ્ટાર્ટ વેન આઈ સ્ટાર્ટ ટુ આસ્ક યુ ધ ક્વેશ્ચન। નંદિતા કહે છે કે હેલો આંટી, હું નંદિતા, આઈ એમ પાર્ટિસિપેટિંગ ઇન ધ સ્માર્ટ સ્ટુડન્ટ ઓફ ધ સ્કૂલ કોન્ટેસ્ટ, અને હું સ્માર્ટ સ્ટુડન્ટ ઓફ સ્કૂલ
શાળાનો સ્માર્ટ વિદ્યાર્થી એવી સ્પર્ધામાં ભાગ લઈ રહી છું, મારે તમારી મદદની જરૂર છે. આઈ એમ એટ સેકન્ડ ક્વેશ્ચન, અને હું બીજા પ્રશ્ન પર છું. એન્ડ આઈ હેવ ઓનલી 1 મિનિટ, અને મારી પાસે ફક્ત એક જ મિનિટનો સમય છે. આઈ હેવ ઓનલી એટલે ફક્ત, 1 મિનિટનો સમય છે, બરાબર. માય ટાઈમ વિલ સ્ટાર્ટ વેન આઈ સ્ટાર્ટ, માય ટાઈમ વિલ સ્ટાર્ટ, મારો સમય ત્યારે શરૂ થશે, વેન એટલે જ્યારે, આઈ સ્ટાર્ટ ટુ આસ્ક, જ્યારે હું તમને પ્રશ્ન પૂછવાનું શરૂ કરીશ. યુ ધ ક્વેશ્ચન, યુ એટલે તમને, ધ ક્વેશ્ચન એટલે પ્રશ્ન. માય ટાઈમ વિલ સ્ટાર્ટ, મારો સમય શરૂ થશે, વેન એટલે જ્યારે, આઈ સ્ટાર્ટ ટુ આસ્ક યુ ધ ક્વેશ્ચન, હું ત્યારે, જ્યારે, નંદિતા એમ કહે છે કે જ્યારે હું તમને પ્રશ્ન પૂછીશ એટલે મારો સમય શરૂ થઈ જશે. ઓકે, બરાબર છે. આંટી કહે છે ઓકે નંદુ આઈ એમ રેડી ટેલ મી, તો આંટી સેડ, આંટીએ કહ્યું ઓકે નંદુ હું તૈયાર છું કે મને. નંદિતા સેડ વિચ સી ટચિસ ગુજરાત, ઓપ્શન એ ધ અરેબિયન સી, ઓપ્શન બી ધ આરલ સી, ઓપ્શન સી રેડ સી, ઓપ્શન ડી ધ યલો સી. આંટી સેડ આઈ થિંક ઇટ્સ એ ઓર બી, આંટી કહે છે, આંટીએ કહ્યું કે એ અથવા તો બી, મને લાગે છે એ અથવા બી, આઈ થિંક એટલે મને લાગે છે, બરાબર છે, મારો વિચાર એવો છે એમ. નંદિતા સેડ ફાસ્ટ આંટી ફાસ્ટ, નંદિતા કહે છે આંટી જલ્દી જલ્દી નહીં તો ટાઈમ પૂરો થઈ જશે એમ. આંટી સેડ ઓકે યુ હેવ ટુ ચૂઝ એ ફોન કટ્સ, અને શું કહે છે આંટી, ઓકે તારે એ પસંદ કરવો પડશે અને ફોન કટ થઈ જાય છે. નંદિતા સેડ, નંદિતાએ કહ્યું ઓ આઈ થિંક આંટી પુટ્સ સ્ટ્રેસ ઓન ઓપ્શન એ, ઓ મને લાગે છે કે આંટી ઓપ્શન એ પર વધારે ભાર આપે છે. સ્ટ્રેસ એટલે ભાર આપવો, પુટ્સ એટલે મૂકે છે, બરાબર, પુટ્સ સ્ટ્રેસ એટલે ભાર આપે છે, ભાર મૂકે છે, આંટી એ પર વધારે ભાર મૂકે છે, એ જ સાચો જવાબ હશે. મિસ્ટર પરમાર સેડ મિસ ટિક ટિક ઇઝ ગોઈંગ, ગીવ મી યોર ફાઇનલ ફિક્સ, મિસ્ટર પરમારે કહ્યું મિસ ટિક ટિક જઈ રહી છે, તમારો મને ફાઇનલ જવાબ આપો. નંદિતા સેડ સર માય ફાઇનલ ફિક્સ ઇઝ એ, સાહેબ મારો ફાઇનલ આન્સર એ છે. કયો છે એ? અરેબિયન સી, અરબ સાગર. મિસ્ટર પરમાર સેડ ઓકે લેટ્સ આસ્ક મિસ્ટર બ્રાઇટ, મિસ્ટર પરમાર શું કહે છે, સારું ચલો મિસ્ટર બ્રાઇટને પૂછીએ. કમ્પ્યુટર શોઝ આન્સર, કમ્પ્યુટર જવાબ બતાવે છે. એન્ડ યસ યોર આંટી ઇઝ રાઇટ, અને હા તમારા આંટી સાચા છે. યુ વિન અનધર ગિફ્ટ, તમને બીજી ગિફ્ટ મળે છે, તમે બીજી ગિફ્ટ જીતી જાઓ છો. નંદિતા સેડ ઓ આઈ કાન્ટ બિલીવ ધીસ, ઓ મારા માનવામાં નથી આવતું. થેન્ક યુ સર, થેન્ક યુ આંટી, ઓ થેન્ક યુ સર, સર તમારો આભાર, હકી તમારો પણ આભાર. મિસ્ટર પરમાર સેડ ઓકે નંદિતા કીપ ઇટ અપ, ઓકે નંદિતા તારી પ્રગતિ ચાલુ રાખ. કીપ ઇટ અપ એટલે કોઈ પણ સારું કાર્ય, કોઈ વ્યક્તિ આગળ વધી રહ્યો છે, પોતાના કાર્યમાં પ્રગતિ કરી રહ્યો છે, તો એ ચાલુ રાખો એવી શુભેચ્છા આપવા માટે એને અંગ્રેજીમાં કીપ ઇટ અપ કહેવાય છે, બરાબર. તમે જે પણ કાર્ય કરો છો એ ચાલુ રાખો એટલે કીપ ઇટ અપ. નાવ ધીસ ઇઝ ધ થર્ડ ક્વેશ્ચન, હવે આ છે ત્રીજો પ્રશ્ન. આફ્ટર ધીસ, આના પછી, મિસ ટિક ટિક વિલ નોટ ડિસ્ટર્બ યુ, તમને પરેશાન નહીં કરે, ડિસ્ટર્બ નહીં કરે. ઓકે લેટ સી, ઓકે ચાલો જોઈએ. ધ અમાઉન્ટ ઓફ વોટર ફ્લોઈંગ ઇન ટુ ટેન્ક ડબલ્સ એવરી મિનિટ, વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, અમાઉન્ટ એટલે જથ્થો, ઓફ વોટર પાણીનો જથ્થો, ફ્લોઈંગ ઇન ટુ ટેન્ક ટાંકીમાં વહેતો પાણીનો જથ્થો, ડબલ્સ ક્રિયાપદ છે, ડબલ્સ એટલે બે ગણો થઈ જાય છે, એવરી મિનિટ દરેક મિનિટે, એક મિનિટ જાય એટલે પહેલાં જેટલું પાણી હોય એના કરતાં ડબલ પાણી એક મિનિટમાં આવે છે, બીજી મિનિટમાં જેટલું પાણી પહેલાં જેટલું ટાંકીમાં હોય એના કરતાં ડબલ ટાંકી ભરાઈ જશે, એક મિનિટમાં ટાંકી ડબલ થઈ જાય છે, એક મિનિટમાં ટાંકીમાં ભરેલું પાણી ડબલ થઈ જાય છે. ધ ટેન્ક ઇઝ ફૂલ ઇન આવર, અને ટાંકી એક કલાકમાં સંપૂર્ણ આખી ભરાઈ જાય છે. વેન વોઝ ધ ટેન્ક હાફ ફૂલ, તો ટાંકી અડધી ક્યારે ભરાયેલી હશે? 58 મિનિટ્સ, 30 મિનિટ્સ, 59 મિનિટ્સ, 31 મિનિટ્સ, ચાર ઓપ્શન આપે છે. નંદિતા સેડ આઈ નો ધ આન્સર, ઇટ ઇઝ સી 59 મિનિટ્સ, નંદિતા કહે છે મને જવાબ ખબર છે, ઇટ ઇઝ સી, તે સી છે, 59 મિનિટ. મિસ્ટર પરમાર સેડ યસ યુ આર ક્વાઇટ રાઇટ, નંદિતા યુ વિન અનધર ગિફ્ટ, હા તારો જવાબ એકદમ સાચો છે, ક્વાઇટ એટલે એકદમ, બરાબર, તું એકદમ સાચી છે નંદિતા, તને બીજી ગિફ્ટ મળે છે, તું ત્રીજી ગિફ્ટ પણ જીતી જાય છે, ત્રીજી ગિફ્ટ જીતી ગઈ. વિદ્યાર્થી મિત્રો કેવી રીતે 59 મિનિટ આવ્યું? તો આપણને આપેલું છે
एक मिनिट थाय एटले पाणी डबल थई जाय छे, मतलब मानी लो कि पाणी छे ए संपूर्ण टाँकी भराई गई छे, बराबर, तो एनाथी अर्धु बराबर डबल थई गयु छे, आखू डबल छे, तो अर्धु छे क्यारे हशे, 59 मिनिटे, 59 मिनिटे टाँकी अर्धी भरेली हशे अने 60 मिनिट थशे, एटले एक मिनिट में टाँकी डबल थई जाय छे, एटले अर्धानी डबल एटले आखी थई गई, बराबर। आ रीते आवशे, नाव यू आर फ्री फ्रॉम मिस टिक टिक, हवे तमे मिस टिक टिक थी स्वतंत्र छो, मतलब मिस टिक टिक छे ए पहला 3 प्रश्न माटे जे 1 मिनिटनी लिमिट आपतुं हतुं, हवे तमने कोई टिक टिक छे डिस्टर्ब नहीं करे। आई वॉन्ट यू टू से समथिंग अबाउट यू टू ध ऑडियंस, आई वॉन्ट टू से, आई वॉन्ट यू नहीं, आई वॉन्ट टू छे, आई वॉन्ट टू से समथिंग, मारे कंईक कहेवું છે, अबाउट यू तारा વિશે, टू ધ ઓડિયન્સ પ્રેક્ષકોને મારે તારા વિશે કંઈક કહેવું છે। વિદ્યાર્થી મિત્રો, ખરેખર તો ઓડિયન્સ એટલે શ્રોતાગણ થાય જ્યાં ફક્ત સાંભળવાનું હોય, પણ હવે અત્યારના જમાનામાં પ્રેક્ષકો માટે પણ ઓડિયન્સ વપરાય છે, સ્પેક્ટેટર્સ નથી વપરાતું, ખરેખર સ્પેક્ટેટર્સ વપરાવવું જોઈએ જ્યાં જોવાની વાત હોય અને ઓડિયન્સ ફક્ત સાંભળવામાં, પણ અત્યારે છે બધામાં ઓડિયન્સ જ વપરાય, ક્રિકેટ હોય કે કોઈ પણ રમત હોય તો ઓડિયન્સ વપરાય, બરાબર। તો ઓડિયન્સ ઓડિયો પરથી આવેલો શબ્દ છે, ઓડિયો જે અવાજને લગતો શબ્દ છે, તો સાંભળવાનું જોઈએ, શ્રોતાગણ આવે, પણ અહીંયા પ્રેક્ષકગણ કહે છે હવે, તો જે હોય તે ચલો। નંદિતા ઇઝ અ ગુડ પ્લેયર ઓફ હોકી, નંદિતા છે એ હોકીની ગુડ પ્લેયર છે, એટલે કે સારી પ્લેયર છે, નંદિતાને હોકી સારું રમતા આવડે છે। સી વોન ધ પ્લેયર ઓફ ધી મેચ એવોર્ડ ઇન ધ લાસ્ટ ઇન્ટર સ્કૂલ હોકી ટુર્નામેન્ટ, અને તે ગઈ હોકી ટુર્નામેન્ટમાં, ઇન્ટર સ્કૂલ હોકી ટુર્નામેન્ટમાં કયો એવોર્ડ જીતી છે, પ્લેયર ઓફ ધ મેચ, પ્લેયર ઓફ ધ મેચ, જેમ મેન ઓફ ધ મેચ આવે ને, મેન ઓફ ધ મેચ ક્રિકેટમાં, એવી રીતે પ્લેયર ઓફ ધ મેચ, જો અહીંયા મેં બ્લુ રંગમાં કરેલું છે, એ એવોર્ડ જીતી ગઈ છે, લાસ્ટ એટલે છેલ્લી ઇન્ટર સ્કૂલ હોકી ટુર્નામેન્ટ, કઈ ટુર્નામેન્ટ, ઇન્ટર સ્કૂલ એટલે બે સ્કૂલો વચ્ચેની હોકી ટુર્નામેન્ટ હોય એમાં તેને પ્લેયર ઓફ ધ મેચનો એવોર્ડ પણ મળેલો છે, લેટ્સ ક્લેપ ફોર ધેટ, ચાલો તેના માટે તાળીઓ પાડીએ। નંદિતા સેડ થેન્ક યુ સર, નંદિતાએ કહ્યું આભાર તમારો। મિસ્ટર મહેતા સેડ ઓકે લેટ્સ ગો ઓન ધ ક્વેશ્ચન ઇઝ, જો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે ભૂલથી પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે, લોકોને બધે મિસ્ટર પરમાર મિસ્ટર પરમાર મિસ્ટર પરમાર આવે છે, મિસ્ટર મહેતા આ પાઠમાં ક્યાંય આવતા જ નથી, તો અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, અહીંયા પણ શું આવશે, મિસ્ટર પરમાર, મિસ્ટર પરમાર સેડ ઓકે લેટ્સ ગો ઓન, મિસ્ટર પરમાર કહે છે ઓકે ચાલો આગળ વધીએ, લેટ્સ ગો ઓન એટલે ચાલો આગળ વધીએ। ધ ક્વેશ્ચન ઇઝ, પ્રશ્ન છે, વિચ ગેસ ડુ ટ્રીઝ બ્રેધ ઇન, વૃક્ષો, વિચ ગેસ એટલે કયો વાયુ, ડુ ટ્રીઝ બ્રેધ ઇન એટલે શ્વાસમાં લે છે, બ્રેધ ઇન એટલે શ્વાસમાં લેવું, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન, મિથેન, બરાબર। તો નાઇટ્રોજન અને મિથેન તો આવે જ નહીં, આ બે તો તમને ખબર જ છે, હવે તમે કન્ફ્યુઝ થશો એ અને બીમાં। નંદિતા સેડ આઈ થિંક ઇટ ઇઝ બી, નંદિતા કહે છે મને લાગે છે બી જવાબ છે। મિસ્ટર પરમાર સેડ, મિસ્ટર પરમાર કહે છે ઇઝ ધેટ યોર ફાઇનલ આન્સર, શું તારો તે ફાઇનલ આન્સર છે। નંદિતા સેડ યસ સર આઈ વોન્ટ ટુ ગો વિથ ઓપ્શન બી, નંદિતા કહે છે હા સર મારે ઓપ્શન બી જ પસંદ કરવો છે, મારે એની સાથે જવું છે, એમ એની સાથે જવું એટલે ક્યાંય જવાની વાત નથી અહીંયા, પણ મારે એ જ ઓપ્શન પસંદ કરવો છે। મિસ્ટર પરમાર સેડ લેટ સી, ચાલો જોઈએ, ઉપ્સ, ઉપ્સ એટલે ઓ, ધીસ ઇઝ અ રોંગ આન્સર, ઓ અરે આ તો ખોટો જવાબ છે, યુ લૂઝ ધ ગેમ। વિદ્યાર્થી મિત્રો અહીંયા લૂઝ શબ્દ છે એ મૂળ ક્રિયાપદ છે, વી વન છે, પહેલું રૂપ છે, લૂઝ એટલે તમે હારી જાઓ છો, ગુમાવો છો, યુ લૂઝ ધ ગેમ, તમે ગેમ હારી જાઓ છો। ધ કરેક્ટ આન્સર ઇઝ એ, ઓક્સિજન, કયો વાયુ લે છે શ્વાસમાં, ઓક્સિજન। વિદ્યાર્થી મિત્રો આપણે પણ કયો વાયુ લઈએ છીએ, ઓક્સિજન, બરાબર। નંદિતા સેડ ઓ, મિસ્ટર પરમાર સેડ ડોન્ટ વરી, વેલ પ્લેડ નંદિતા, મિસ્ટર પરમાર કહે છે ચિંતા ના કરો, ખૂબ જ સરસ રમ્યા છો નંદિતા તમે, ટેક યોર સીટ, તમારી જગ્યા ગ્રહણ કરો, નાવ અધર કન્ટેસ્ટન્ટ્સ કીપ યોર ફિંગર્સ ઓન ધી બઝર, હવે બીજા સ્પર્ધકો પોતાની આંગળીઓ બઝર પર રાખો, બઝર એવી ઘંટડી હોય છે જે દબાવવાથી ખબર પડે છે કે કોને પહેલો જવાબ આપવાનો છે। હિયર કમ્સ ધ નેક્સ્ટ ક્વેશ્ચન ફોર ફાસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ, અને ફાસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડનો આ રહ્યો હવે પછીનો પ્રશ્ન, બરાબર છે વિદ્યાર્થી મિત્રો। તો આ હતી આપણી એક્ટિવિટી 4, હવે આપણે આગળ જોઈએ, મેચ એ વિથ બી, એ અને બી છે એને મેચ કરો, મતલબ આમાંથી અમુક શબ્દો આની જોડે મેચ કરો, તો પહેલું છે કોમ્પિટિશન, બરાબર, તો કોમ્પિટિશન છે
એની સાથે કયું આવશે? કોમ્પિટિશન એટલે સ્પર્ધા, તો એના માટે આવશે કોન્ટેસ્ટ. શું આવશે? કોન્ટેસ્ટ, બરાબર છે. કોન્ટેસ્ટ એટલે પણ સ્પર્ધા થાય. પછી બીજું છે સ્કોલરશિપ. સ્કોલરશિપ એટલે શું થશે? ફંડ ફોર એજ્યુકેશન. એજ્યુકેશન માટેનું ફંડ. ફંડ એટલે ફાળો. ફંડ એટલે શું થાય? ફાળો, પૈસા રૂપે, બરાબર. તો ભણવા માટે જે આપણને પૈસા મળે છે એને શું કહીએ છીએ આપણે? સ્કોલરશિપ. તો બીજા સામે શું આવશે? પાંચમું. પછી છે એક્સપર્ટ. એક્સપર્ટ એટલે જેની પાસે ખૂબ જ જ્ઞાન હોય, નોલેજ હોય એવી વ્યક્તિ. તો શું આવશે? નોલેજેબલ પર્સન, એવો વ્યક્તિ જેની પાસે ખૂબ જ નોલેજ છે, જાણકારી છે, એક્સપર્ટ છે, હે ને, નિષ્ણાંત. પછી ચોથું છે કોન્ટેસ્ટન્ટ. કોન્ટેસ્ટ અહીંયા કોન્ટેસ્ટ આપેલું છે, અહીંયા કોન્ટેસ્ટન્ટ છે, બંને સેમ ના કહેવાય. હા, કોન્ટેસ્ટ એટલે સ્પર્ધા, કોમ્પિટિશન એટલે સ્પર્ધા. પહેલાની સામે ત્રીજું, બીજાની સામે પાંચમું, ત્રીજાની સામે બીજું. કોન્ટેસ્ટ, કોન્ટેસ્ટન્ટ એટલે શું થાય? સ્પર્ધક, જે ભાગ લે છે. તો એની સામે શું આવશે? પાર્ટિસિપન્ટ. કોન્ટેસ્ટન્ટ સામે શું આવશે? પાર્ટિસિપન્ટ, બરાબર છે. અને હોસ્ટ, હોસ્ટ સામે શું આવશે? એન્કર, ઓકે, જે આયોજન કરે છે બધું. ચલો હવે આપણે જોઈએ પ્રશ્નો. આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ. હુ ઇઝ ધ હોસ્ટ ઓફ ધી કોન્ટેસ્ટ? આ જે કોન્ટેસ્ટ હતી, સ્પર્ધા હતી, એના હોસ્ટ, યજમાન કોણ હતું? જેમ કેબીસીમાં અમિતાભ બચ્ચન છે, આમાં કોણે બધું સંભાળ્યો કાર્યભાર? તો મિસ્ટર પરમાર ઇઝ ધ હોસ્ટ ઓફ ધી કોન્ટેસ્ટ. અહીંયા હુની જગ્યાએ શું આવશે? મિસ્ટર પરમાર, પાછળનું બધું કોપી. બીજો પ્રશ્ન, વોટ ઇઝ ધ નેમ ઓફ વિકાસ સ્કૂલ? વિકાસની શાળાનું નામ શું છે? ઓફ એટલે નું, બરાબર. ધ નેમ ઓફ ધ નેમ ઓફ વિકાસ સ્કૂલ ઇઝ સ્મિત વિદ્યાલયા, બરાબર. અહીંથી જો થાય તો હું લખું છું, તો અહીંયા લખશું આપણે મિસ્ટર પરમાર ઇઝ ધ હોસ્ટ ઓફ ધી કન્ટેસ્ટ. બીજું છે વોટ ઇઝ ધ નેમ ઓફ વિકાસ સ્કૂલ? તો આપણે શું લખશું? ધ નેમ ઓફ વિકાસ સ્કૂલ ઇઝ સ્મિત વિદ્યાલયા, બરાબર, અથવા વિદ્યાલય. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિકાસ પછી એપોસ્ટ્રોફી લખેલું છે, એસ નથી લખેલું. આ નિયમ તમને ખબર હોવી જોઈએ, જ્યારે આપણે એપોસ્ટ્રોફી એસ લગાવવાનો હોય ત્યારે એપોસ્ટ્રોફીની પહેલાં ઓલરેડી એક એસ આપેલો જ હોય તો આપણે ફરીથી એસ લગાવતા નથી, એટલે એપોસ્ટ્રોફી જ લાગે, એસ ના લાગે, બરાબર. હુ ઇઝ મિસ્ટર બ્રાઇટ? વોટ ડઝ હી ડૂ? મિસ્ટર બ્રાઇટ કોણ છે? મિસ્ટર, જુઓ મિસ્ટર પછી ડોટ છે, બરાબર. મિસ્ટર બ્રાઇટ ઇઝ અ લેપટોપ, બરાબર. મિસ્ટર બ્રાઇટ કોણ છે? મિસ્ટર બ્રાઇટ ઇઝ અ લેપટોપ, અથવા મિસ્ટર બ્રાઇટ ઇઝ અ સ્કોરર. વોટ ડઝ હી ડૂ? તે શું કરે છે? હી, અહીંયા એને વ્યક્તિનું સ્વરૂપ આપેલું છે એટલે હી લખેલું છે. વોટ ડઝ હી ડૂ? હી કીપ્સ ધ ટ્રેક. ટ્રેક એટલે નોંધ રાખે છે. ટ્રેક ઓફ ધ સ્કોર. કીપ્સ ધ ટ્રેક ઓફ ધી સ્કોર. સ્કોરની નોંધ રાખે છે, કેટલો સ્કોર થયો. હુ ઇઝ મિસ ટિક ટિક? મિસ ટિક ટિક કોણ છે? તો મિસ ટિક ટિક ઇઝ અ ક્લોક. મિસ ટિક ટિક કોણ છે? ક્લોક છે, ઘડિયાળ છે, જે સમયની નોંધ રાખે છે. હાઉ મેની ક્વેશ્ચન્સ ડીડ નંદિતા આન્સર કરેક્ટલી? નંદિતાએ કેટલા પ્રશ્નોના જવાબ સાચા આપ્યા? નંદિતા આન્સર્ડ થ્રી ક્વેશ્ચન્સ કરેક્ટલી. નંદિતાએ ત્રણ પ્રશ્નોના જવાબ સાચા આપ્યા, બરાબર છે. હવે સે વેધર ધ ફોલોઈંગ આર ટ્રુ ઓર ફોલ્સ. આ પ્રશ્ન વાક્યો આપેલા છે એ ટ્રુ છે કે ફોલ્સ એ કહો. ચલો પહેલું વાક્ય, આફ્ટર
थ्री क्वेश्चन्स अ कंटेस्टेंट विल बी फ्री फ्रॉम मिस्टिक टिक, त्रण प्रश्नों पछी स्पर्धक छे मिस्टिक टिक थी फ्री थई जशे। तो हाँ साची बात छे। बीजू वाक्य छे, देर इज अ हेल्पलाइन थ्रू विच वी कैन टॉक टू अ पर्सन, एवी एक हेल्पलाइन छे कि जेमां आपणे कोई व्यक्ति जोड़े बात करी शकीए। तो ये पण साची बात छे। तो पहलू ट्रू, बीजू पण ट्रू। तीजू छे एक्सपर्ट इज एन इंग्लिश टीचर, एक्सपर्ट कोण छे इंग्लिश टीचर। तो आ फॉल्स आवशे, फॉल्स एटले खोटू। केम? कारण के इंग्लिश टीचर कोण छे, मिस्टर परमार छे, अने एक्सपर्ट कोण छे, मिस्टर शर्मा छे। तो बंने अलग व्यक्ति छे, एक्सपर्ट इंग्लिश टीचर नथी। चौथू वाक्य, मिस्टर ब्राइट गीव्स वन मिनिट्स टाइम टू द कॉन्टेस्टंट, मिस्टर ब्राइट एक मिनिटनो समय आपे छे स्पर्धकोने। तो आ पण खोटू वाक्य छे, फॉल्स। केम? कारण के एक मिनिटनो समय तो मळे छे, पण मिस टिक टिक आपे छे। मिस्टर ब्राइट तो लैपटॉप छे, ए आपतुं नथी, मिस टिक टिक आपे छे। अहींया मिस्टर ब्राइट खोटू लखी नाख्युं छे, एटले खोटू थयुं। અને પાંચમું છે, મીરાબાઈ રોડથી ગુજરાતી પોએમ ગ્રામ માતા, મીરાબાઈએ ગુજરાતી પોએમ ગ્રામ માતા લખી છે, તો એ પણ ખોટું છે। આપણો જવાબ શું હતો, કલાપી, બરાબર છે। તો અહીંયા સુધી આપણે આ વિડીયોમાં રાખીએ છીએ। તમને વિડીયો વિદ્યાર્થી મિત્રો કેવો લાગ્યો મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને જો તમે હજી પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને બાજુમાં આવતા બેલ આઇકનને પ્રેસ કરી દીધો જેથી તમને નવા વિડીયો તરત જ મળી જાય।